મન કાઠા મારી મન મેલડી ને વાયુ વાયુ મરી દેવી તનવારી જુવારી જુ કોઈ જાગતું મહાણિયું અને બાંધેલી કરગઠી કોઈ કદાચ નનામી આવી જાય અને મારી મેલડી તો એટલું કે બટા દુનિયાની માલી પર કદાચ એક મારું નારિયેળ રહી ગયું કદાચ જો હાથ ફેટીએ ઉઘરાવા ન જાવ ને તો મને કાંઠાવાળી મેલડીને ખોટ લાગી જાય ઓ મારી મેલડીને ખોટ લાગી જાય ઓ કદાચ દુનિયાની માલી પર બેટા હું કાંઠાવાળી મેલડી કહું છું મને કારી નાગણી મને ટકોરો મરાય નહીં પણ કદાચ જો જગતની માલી પર બેટા 6 મહિનાના પહુડાના મુખે જો આવીને ખમાવું ન કહું ને તો મને કાંઠાવાળી મેલડીને ખાધું ખોટ કેજો ઓ મારી સરાડવાના શોકની મારી રાજબા કારણ એક દી પૃથ્વીરાજ ચૌહાણ જેથી કોઠ નીકળ્યો હતો ને અને તેથી હાથ કર્યો તો કે આવજે મારી રુદાની રાજબાઈ આવજે અને મારી નહીં આવને તો મારી મરવું પડશે તારા નામ માથે તેથી જગતમાં મારી ઉદારી રાજબાઈ હોય ને કેવા મને બાપ ક્યાં દિલ્હી ક્યાં આગ્રા ક્યાં તારું સખેન સરાડવું પણ કદાચ દુનિયાની માલી પર બટા કદાચ શરીરની માલી પર કોઠ હોય ને અને મને ઉદાની રાજભાઈ લઈ આવે ને કદાચ જો કંકુ હરણી કાયા નો કરી દઉં ને તો મને ઉદાની રાજન ને ખોટ લાગી જાય ઓ રાજન ને ખોટ લાગી જાય ઓ હવે ભલે રે ઓઢો ને
રે ઓઠોને બતાજી મારી એવા ભેરી એવો રાજભાઈ મારી આવજો સિવાય મારું કોઈ નહીં માં મારા વરા મારા 9 માસ નહીં પણ હવે 9 વરાથી આ દુઃખ છે મારે હોમલથી દી સહન નથી થતું પણ ભા મન દેને મન દી કરો એ માયે પડે આ દુઃખ છે ને હવે મારથી સહન નથી થતું કેને તો આયા ઝેર કડીને હું મારો હોમલ દેનો દહ થાકી દઉં પણ આટલો શબ્દ જ્યાં બોલે તો મારી ખોડિયા લાવી લીધી રે કે બેટા જાજા બાપ રાજની માલી પર ખોટી વધાઈ દઈ દે દીદી ખરેખર બાપ સમય છે ને હોમલદે ને કીધું કે હોમલદે રાજની માલી પર ખોટી વધાઈ દે કે હોમલદે ની દીકરાનો જન્મ થયો છે માલબાઈ દાસી હતા ને માલબાઈ દાસી જઈને રાકવાટ ને કહે છે બાપુ ખુશીના સમાચાર છે કે હોમલદે ની આ દીકરાનો જન્મ થયો છે તો ઓલી 6 રાણી હતી ને ઉકર બાપા વિચારમાં પડી ગયો કે આટલા કામણ કરાવ્યા હે આટલા કામણ કરાવ્યા આટલા પુતળા ડાટ્યા હોમલદે ની આ દીકરાનો જન્મ થાય ને પણ દીકરાનો જન્મ કેમ થયો પણ તેદી ક્યાં જાય મલકા વાજાના ઘરે જઈ ઊભી રહ્યું મલકા વાજાને ઘરે જઈને ઉમરાની માલી પર જે પૂતળા ડાટ્યા હતા ને બાર કાઢ્યા હો કોટકો ગાડીને ને જ્યાં પૂતળું બારે કાઢ્યું હતા તો અહીંયા નવગણનો જન્મ થઈ ગયો અને નવગણ નામ પડ્યું હોય ને તોય 9 વરે ખોડિયા લઈ દીધો તો એટલે નવગણ નામ પડ્યું હતું પણ એમ મારી વસ્તી માથે કોઈ દુઃખ પડે કોઈ અંદર વેડા પડે અને જેમ નવગણના ભાલે કાલી ચકલી બની બેઠી હતી એમ જો કદાચ મારી વસ્તીના ભાલે આવી ન બેવડે તો જગતની માલિક પર મને ખોડિયલ ને ખોટ લાગી જાય બાપ ઓ ખોટ લાગી જાય બાપ ઓ જેને માયરો માનો રાજા એ મારી ખપતારી નો રોજો મારી આંખો
ઉઠી ની ઉભી રેતી નહીં રેતી હા મારા ગરીબ ડાલા એ માળવા એ મારી દીરી એ મારી નેજારી ખોડિયાલ તન જાજા તન જુવા મધરી રાત નો એકડાઈ મોરલો મરુ યાદી મિલાલો મોરલો તલવારી જુ જગતમાં અહાડી મહિનાનો મોરલો શું કામ કહેવાય છે અહાડ મહિનો આવે ને એટલે મોરલો હોય ને કડા માટે પણ એમ મારી ખોડિયાલ કેવો કે આવડિયા મારી નાચ ને મારી વસ્તી ને જોઉં ને મને આનંદ આવે છે પણ બટા જે મોરલો કડા માને જો કડા હું ખોડિયાલ નો માનું ને એ મને ગણતરાની ઘાટ ને મને ખોડિયાલ ને ખોજ કેજો ભાઈ ઓ મળે મળે અમારી દેવી દિલ મિલાવા વાળા જાળવા યાદ જગતમાં હવે તને જોવા નહીં મળે ગડધરાના ઘાટની દેવી મારી નેદારી ખોડિયાલ તનવારી જૂ એ દુઃખ બધાય સહન થાય પણ વાંધિયા મેણું હોય ને સહન નથી થતું પણ જેને જેને 20 વરાની જળવડું થઈ ગયું હોય અને ભલા મારા જેને શેર માટીની ખોટ હોય મારી ખોડિયાલ કે લિયાવો બટા જગતની માલી પર વાંધિયા વળજો દીકરા નો દઉં ને તો મને નેજારી ખોડિયાલ ને ખોટ લાગે ભાઈ ખોડિયાલ ને ખોટ લાગે ભાઈ મારી ગુડા કડિયાની નાગણી મારી મેલડી તનવારી તું કોઈ જાગ તું મારી મન મેલડી ને દેખાડો અને જો જાદુ ગિરાની વિદાવું હાલવા તું
તો મન મેલડી ને મને ખોટ લાગી જાય મન મેલડી ને મને કોઈ લાજ ભરે નહીં મારા વ્યામાં વ્યામાં કે જેને કડીની વાવ અને વાવના કાંઠે લીમડો લીમડાના હેઠે જેને મારી મેલડીનું નારિયેલ ને એમ તો ખરું રહી ગયું છે પણ બાપ એક 7 વર્ષનો એક 11 વર્ષનો દીકરો જેનું નાથ્યો ને અવલિયો જેનું નામ છે બાપ બાપ ગામની માલી પાર બટકુ રોટલો માગી પોતાના પેટ ભરે મારી નાચ બટકુ રોટલો માગી માગીને પોતાના પેટ ભરે અને ગામની માલી પર જે દાઢી કરે ને રૂપિયો હવા રૂપિયો છે કોઈ પણ આપે તેલનો તરસું ગુગરનો ગાંઠિયો લઈને મારી મેલડીને જમાડે પણ નાની પણની માલી પર માને બાપ તો હતા ને આશરો એક જીવન તો મારી મેલડી માથે જીવતા હતા પણ એક દિવસ સમય એવો બન્યો ને બાપ કડીનો રાજા યમલ સોમલારવા વાતું કરે મારી નાચ કડીનો રાજા યમલ સોમલારવો કહેવા મને કે કોણ હાજર બાપુ એક કયો ને એકવી હાજર કે જાઓ પીરના મકરબા બનાવવા છે કડીની વાવ છે ને વાવની માલી પર લાકડા હોય ને કાપી આવો તેથી બહારના લોકો આવી અને મારી મેલડીનો લીમડો કાપી નાખ્યો ફરુને નારિયેલ રસ્તાની માલી પર નાખી દીધું પણ દી આથવો ને દી આથવો નાથી અવલિયો પાછા વળ્યા હે બાપ રસ્તાની માલી પર ફરુને નારિયેલ ઠેબે આવ્યું મરી નાય નારિયેલ ને જે ફરું રસ્તાની માલી પર નાખ્યું તો ઠેબે આવ્યું નાથ્યો હોય અવલિયન કે છે ભાઈ આપણે મારક ભૂલ્યા પણ અવલિયો હોય ને કે છે નાથિયા માલક નથી ભૂલી ગયા આપણે નાનપણની માલી પર આપણા માને બાપ મરી ગયા નાનપણની માલી પર આપણા માને બાપ મરી ગયા પણ આપણું કાકા કુટુંબ મામા મોહાર કોઈ નતું પણ મારી મેલડી માથે જીવતા હતા ને આજ મારી મેલડી છે ને કા ગામતરું કરી ગઈ માં મેલડી રેન કા રામ શરણ પામી ગઈ મારી મેલડી નો લીમડો કપાય નહીં મારી લાજ મારી મેલડી નો લીમડો કપાય નહીં આઈ લગે દુનિયામાં જીવ નથી ક્યાં જાય શમશાનની માલી પર જઈને સાથી હમાડો ખાડો ગારીને બાય બાય હોઈ જાય પણ રાત ભાગીને મધરી રાતનો ગજરો બહેનો હોર અને ડોહલી બની હાથમાં સાપડાની લાકડી લઈને અને સાદીના સપરા જેવા વાળ ઉભા લાકડીના ટેકે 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 આવી મારા નાથી આવલિયા પાય મારી મેલડી ઉભી રહ્યો ઉઠ લાવું
નાથિયા ઓલિયા બટા થોડું થોડું બટકું બટકું ખાઈ લે પણ તેથી નાથિયા ઓલિયો હોય ને કેવા મને બાપ કોઈ સુડેલ કોઈ ડાકણ કોઈ ભૂત કોઈ પલટ જાગ્યું હોય ને મન નાથિયા ઓલિયા ને મન પરખી જાને પર જીવ નથી મારું જીવન નો એ યાથાર મારી મ્યાલડી મરી ગઈ છે મારી મ્યાલડી મરી ગઈ મ્યાલડી મરી ગઈ મેરડી ને મેળું નો મરાય પણ જા રાજની રાડીઓ ધોણે ઘોડા કંદક જગત ની માલિપાર રાજની પડદા ધોણે પણ જો ઘોડા હાલું નો ધોણાવ તો આજ મને નાથી આવલી મને કડીની કંસાની મને મેલડી ને ખોટ લાગી જાય બાપો મને મેલડી ને ખોટ લાગી જાય બાપો ગામરું દેશો ફેરવામાં જાદુડી ચાપડીને માર્ગ મેલી મન જવા દે કાબરું દેશ જોવો છે મારે મહાડીલ મારવો છે હલો મારી બેનજી બોલો પણ કદાચ દુનિયાની માલિપાર મને ઉદાની રાજભાઈ ને કદાચ ટકોરો મારે આના ભલા માણા કદાચ જો જગતની માલિપાર આ મારા પચની માલિક પર કદાચ જો ક્ષેત્રી ધાબી માનું જો બોલીને બીજું બોલું તો આજ મને ઉદાની રાજલ ને મને ઓળખે કોણ બાપે અને તેથી શું કીધું ચારણું રમે ચારણિયા નેમાં ચારણું રમે ચારણિયા નેમાં રાજભાઈ આવ્યા ચારણિયા નેમાં રાજભાઈ આવ્યા ચારણિયા નેમાં મારી ઉદાની રાજલ બનો મારી ઉદાની રાજલ બનો
દરિયો ગાંડો બની જાય મોજાની માયા મેલી દી અને મારી વસ્તીનો કોઈ હળક ડોળક કોઈ નાવણું થવા મને ને એવા સમય કદાચ આજ મને સદરા બેડાની દેઈ પણ સિકોતરને હાથ કરે અને જો જગતની માલિકા જો વેગડું સાજો તારી નો દઉં ને તો મને સદરા બેડાની દેવીને સિકોતરને ખોટ લાગી જાય હો એને સિકોતરને ખોટ લાગી જાય હો શક્તિ કેવા કોઈ માથા વિનાના મેઘ જાગે અને કોઈ લાગ્યો લાગ માંડે અને મને હાકરિયા ટોડાની દઈને મને વડી આદિયા શક્તિને કદાચ ટપોરો માર અને ટપોરો હુડો પડવા દઉં ને તો મને હાકરિયા ટોડાની દઈને મને ખોટ લાગી જાય હો કારણ મારી હાકરિયા ટોડાની દેવી મારી વડી આદિયા શક્તિ શું કામ કહેવાય છે કે દીઘડિયાની માલી પર હજી ટોડો છે ટોડાની માલી પર કદાચ કાકરી મેલી દો અને કાકરી બનાવી દે અને કદાચ જો હાકર નો બનાવી દઉં તો મને હાકરિયા ટોડાની દેવી મને વડી આદિયા શક્તિને ખોટ લાગી જાય જો પાતળિયાનો ટૂટો વેલો જો હાથી નો દઉં અને કદાચ કોઈ વાંધિયા હોય અને કદાચ મારા દાદા પાસે કદાચ ઘા કરે અને બટા 9 મહિને જો 13 દિવસે કદાચ જો પારણું નો બધાવું ને તો આજ મને સુરબીને ખોટ લાગી જાય હો રાજની દીવી શું મને પારોડીને મને ટપોરો માર્યો કોઈ હેરું બાડે આજ મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને બટા જો હેરું હજાણીઓ જવા દો મને કારોડીને ખોટ લાગી જાય હો આપણે આજ કદાચ જગતની માલી પર બટાવા તેલનો તરસુર કુકરનો ગાંઠિયો આ દવડિયા જગ્યા માથે મારી બાઈને સંભાળવા બેઠા છે અને જો મુઠ્ઠી વાપરે તો મૂળાનો હિસાબ કરી ન દઉં ને તો જગતની માલી પર મને પાવરની દેવી મને કારુણ્ય ખોટ લાગી જાય હો